નમસ્કાર. આજે ઉમાશંકર જોશી જન્મ જયંતિ, એટલા માટે હું એમની કવિતા રજૂ કરીશ. સદા સૌમ્યથી વૈભવે ઉભરાતી મને મળી માતૃભાષા મારી ગુજરાતી. ઉમાશંકર જોશી મૂર્ધન્ય કવિ. એમનો જન્મ 21/7/1911. એમની ખૂબ જ સુપ્રસિદ્ધ કવિતામાંની એક, મારી સમગ્ર કવિતામાં આ સંગ્રહ જે છે એની અંદર આ કવિતા સંગ્રહાયેલી છે. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવાતા કોતરોને જોવીતી કંદરા, રોતા ઝરણાની આંખ મારે લોવી હતી. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, સોના સરવરિયાની સોનેરી પાડે, હંસોની હાર મારે ગણવી હતી, ડાળે ઝૂલંતા કોકિલાની માળે અંતરની વેદના વણવી હતી. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, એકલા આકાશ તળે ઊભીને એકલો, પડઘા ઉર બોલના ઝીલવા ગયો, વેરાયા બોલ મારા ફેલાયા આભમાં, એકલો અટૂલો હું ઝાંખો પડ્યો. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા. છેલ્લી પંક્તિ, આખો અવતાર મારે ભમવા ડુંગરિયા, આખો અવતાર મારે ભમવા ડુંગરિયા, જંગલની કુંજ કુંજ જોવી ફરી, ભૂમિયા ભૂલે એવી ભમવી રે કંદરા, અંતરની આંખડી લોવી જરી. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા. અસ્તુ. ઉમાશંકર જોશીને મારા વંદન. માતૃભાષાની યાદ અને મૂર્ધન્ય કવિની સ્મૃતિને વાગોળવાનો મને ખૂબ આનંદ છે.